वेरी गुड मॉर्निंग एंड वेलकम बैक टू द चैनल। तो फिर से आप सभी का स्वागत है इस चैनल पर। तो इससे पहले वाला जो वीडियो था अनकोट का दर्शन वाला, वो तो आपने शायद देख ही लिया होगा, और नहीं देखा है तो देख लीजिए। तो वो जब दर्शन करने गए तब मेरे मन में जो ख्याल आया, मतलब जो विचार आया, वो मैं आपके साथ शेयर करता हूँ कि पूरी दुनिया को बनाने वाले भगवान को, पूरी दुनिया को बनाने वाले भगवान को इंसान ने मूर्ति के स्वरूप में, इंसान ने मूर्ति के स्वरूप में भगवान को बनाया और मंदिर में स्थापित किया और उसकी पूजा अर्चना की। हम तो चलो ऐसे ही यूं ही एक जगह से दूसरी जगह चले जाते हैं, पर जब से कोई भी मंदिर बना हो भगवान को वहाँ रहना ही पड़ता है। जब से बना है तब से अभी तक एक ही पोजीशन में, ना तो वो चल सकते हैं सो सकते हैं, बस एक ही जो भी पोजीशन में मूर्ति बनी है वैसे ही रहना पड़ता है। तो हमारे से ज़्यादा कष्ट तो भगवान को सहन करना पड़ता है, ऐसा मुझे थॉट आया तो मैंने सोचा आपके साथ शेयर करूं। और जो अन्नकूट का, मतलब कितनी सारी डिशेस भगवान के सामने रखी जाती है, आपने भी देख लिया होगा आपके आसपास के मंदिरों में भी। गुजराती नया साल शुरू होने के पहले दिन सभी मंदिर में, मोस्टली मंदिर में ये अन्नकूट का दर्शन होता ही है। कहीं कहीं जगह पर ग्रहण की वजह से अभी नहीं हुआ होगा, तो थोड़े दिनों में हो जाएगा। तो बात यह है कि भगवान उनमें से खाने वाले तो कुछ नहीं है, रखते तो बहुत प्रेम भाव से लोग बहुत सी डिशेस उसके सामने, भगवान के सामने रख देते हैं। तो वो कोई ये डिशेस खाने के भूखे तो नहीं है, पर उस डिशेस बनाने में जो हमारा प्रेम होता है, हमारी जो भावना होती है, वो नोट करते हैं और उसके मुताबिक वो खुश होते हैं, तो उसके मुताबिक रिवॉर्ड भी देते हैं, ऐसा मैं सोचता हूँ। बस अभी ज़्यादा बोर नहीं करने वाला हूँ आज, तो बैकग्राउंड में थोड़ा बहुत आपको यज्ञ का नॉइस नहीं बोल सकते, आवाज़ सुनाई दे रही होगी, क्योंकि आज अक्षर मंदिर में एक बड़ा यज्ञ होने जा रहा है जो अभी शुरू हो गया, इस वजह से ये आवाज़ आपको थोड़ी बहुत शायद सुनाई दे या ना दे, पता नहीं है। चलो अभी तो वहाँ भी टाइम मिलेगा तो दर्शन करने जाएंगे तो दिखाएंगे। तो बस यही है, होप आप सबने भी दिवाली एंजॉय की होगी, और अभी भी 2-3 दिन बाकी है ये जो फेस्टिव सीजन है उनके, तो सब हॉलीडे के मूड में या फिर घूमने फिरने के मूड में ही होंगे, तो जहाँ भी हो एंजॉय करो। और अभी मैं घर पर जाता हूँ और दिखाता हूँ, कुछ दिखाने लायक होगा तो बने रहिए। वेदश्री बेन, सवार सवार में शू करो छो? गेम रमवा में मशगूल थी गया छे, जो पाछा बतावशे नहीं शू करे छे ई। वेदु बेबी खारा थी जा है। वेदु बेबी आज तर क्या जवानु छे? मने तो के वेदु क्या જવાનું છે? એ મને નો માર જા, તમે આગળ પેલા મને એકવાર કહી દે ખાલી ક્યાં જવાનું? આગળ જાવ ને, આજ કે જવાનું તારે? આગળ જાવ, હા આગળ જવાલો, આગળ જાવ ને, તમે મન કદાવ ને, આમ જા મો ઉતારો, તે તો કહી રહી નહી કીતા, તે તો નો કહી રહી, ખાલી મેં જ કહી રહી, તો તારી બિલા ને, તો તારે બિલા ને ના, તો તે તો નો કહી રહી, હું તો કરું છું તારી જાજી, મેં તારી જાજી વાર કરી, જો તારી કીટા જાજી વાર કવર કાઈટમાં આવે હાલ। 29 ઓક્ટોબર 2022 શનિવાર, અને ગુજરાતી કેલેન્ડર પ્રમાણે આજે ચોથ છે, લાભ પાંચમના આગલો દિવસ પણ લાભ પાંચમ હોવા ન હોવાથી, તો આજના દિવસને લાભ પાંચમ તરીકે જ લોકો ઉજવશે, અથવા જેમ કે પોતાના ધંધા રોજગાર આજથી ચાલુ કરશે ને આજથી મુહૂર્ત કરશે। અને કાલે જેમ આગળ વિડીયોમાં કીધેલું કે મંદિરે જઈશ તો યજ્ઞનું ને બતાવીશ, પણ ગયો પણ હતો, પણ થોડુંક ટાઈમિંગ બરાબર ના રહ્યું જેથી ગયો ત્યારે એ શૂટ ના કરી શક્યો। તો અને સ્પીકર થોડાક બેસી ગયા છે એટલે અવાજની થોડુંક અલગ પ્રકારનો અવાજ આપ સાંભળી શકશો। શરદીની ઋતુ ચાલુ થઈ ગઈ છે, પ્લસ જે અત્યારે દિવાળીના તહેવાર ઉપર થોડી ઘણી સ્વીટ ને એવું બધું લેવાયું હોય, પ્લસ સિવાય ને ભાઈ શરદી છે તો એનું ઇન્ફેક્શન બની શકે લાગ્યું હોય, એટલે થોડુંક એના લીધે શરદીની અસર દેખાઈ રહી છે। આજે લાભ પાંચમ છે તો મોસ્ટ ઓફ બધા જે મુહૂર્ત કરવાના હોય, બધા બિઝનેસ પોતાના ધંધાનું આ તે બધું, તો એના માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, સારી પ્રગતિ કરો ને આગળ વધો। આ કોમન બ્લોગર કે પણ થિંક ડિફરન્ટ બી ડિફરન્ટ, થોડુંક અલગ વિચારીએ ને, તો હું તમને એમ કહેવા માગું છું કે આ વર્ષે અર્થશાસ્ત્રની દૃષ્ટિએ પૈસાનું રોટેશન બહુ જ વધારે ફરે, એટલે પૈસાનું રોટેશન ક્યારે ફરે કે બધા જ બિઝનેસ
આપણો દેશ મેઇન તો ખેતી પ્રધાન છે, મેઇન આવક ત્યાંથી થાય ને પછી બધો જે રોટેશન છે, બધા બિઝનેસ બહુ સારા ચાલે ત્યારે પૈસાનું રોટેશન વધારે ફરે. તો બસ આ જ શુભકામના કે લાભ પાંચમના દિવસે આવતા વર્ષમાં આપણે એવું ઈચ્છીએ, એક્સપેક્ટ કરીએ કે આ વર્ષે પૈસાનું જે રોટેશન છે એ બધા બિઝનેસમાં બહુ સારું એવું થાય. એક એક્ઝામ્પલ શેર કરું, એક 5 રૂપિયાની નોટ હતી ને એક 2000ની નોટ હતી. એક વખત એક ધનિક વ્યક્તિના તિજોરીમાં ભેગી થઈ ગઈ. તો 2000ની નોટે 5 નોટને પૂછ્યું કે તને કેવું લાગે છે અહીંયા. એટલે 5000ની નોટ કે મને તો બહુ સારું લાગે છે, કારણ કે હું તો આવી તિજોરીમાં ક્યારેક જ આવું છું, બાકી તો બહુ બધા લોકોને મેં રોટલો આપ્યો છે, ઘણું બધું આપ્યું છે. અને બે જ્યારે સેમ ક્વેશ્ચન 5 નોટે 2000ની નોટને પૂછ્યો ને, ત્યારે એ 2000ની નોટે એવું કીધું કે મને તો જો અહીંયા આ તિજોરીમાં કેદ કરી લીધી છે, જેથી હું કોઈને ઉપયોગમાં પણ નથી આવતી, વર્ષોથી અહીંયા ને અહીંયા પડેલી છું. તો આવું હોય છે, મોટા માણસો પણ આવું હોય, આવી રીતે ઘણીવાર લાઈફમાં બનતો, બધાએ ન આવું લઈ લેવું, પણ ઘણા એવા મોટા હોય કે જ્યાં સુધી નાના માણસોની પહોંચી ન શકતા હોય એથી સમજ જાવ, હવે તો બહુ ઉપયોગમાં ન આવે. તો આવી રીતે હોય છે. અને 5 નોટે આમ જોવા જાઓ તો 2000ની નોટથી પણ વધારે કામ કરેલું છે, કારણ કે જ્યારે રોટેટ થઈ બધા વચ્ચે ફરી ત્યારે બહુ બધા લોકોને અલગ અલગ વસ્તુઓ આપતી ગઈ છે, અલગ અલગ ઈચ્છાઓ પૂરી કરતી ગઈ છે. અને 2000ની નોટનું મૂલ્ય વધારે પણ પડેલી છે તિજોરીમાં જ. તો આવું કંઈક હોય છે. તો ફાઇનલી જે લેક્ચર આપ્યું એનું વર્ડિક્ટ એટલું જ કે આપણે એક્સપેક્ટ કરી શકીએ કે આ વર્ષે પૈસાનું રોટેશન બધા જ બિઝનેસમાં સારું એવું ફરે, પણ જે થાય એ એક્સેપ્ટ જ કરવાનું છે, જેટલું ફરે એટલું. બરાબર. તો બસ આટલું જ નહીં, વિડીયો એન્ડ નથી કરતો, કદાચ કંઈ આગળ શેર કરવા જેવું હશે તો શેર કરીશ ને. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે તો ઘરે જાઉં છું સાયકલિંગ કરતાં કરતાં. હા, એ તો સાયકલ લઈને આવ્યો હોય તો પછી સાયકલિંગ કરતાં કરતાં જવું પડે. ચલો, બોર નથી કરતો વધારે, અને ઘરે કંઈ બતાવવા લાયક હશે તો બતાવીશ તમને. હા, એક વાત યાદ આવી, મનમાં ઘૂમતી હતી, કહેવાની રહી ગઈ હતી, એ કહી દઉં છું કે તમારા ઘરમાંથી આજે જતા 5000 રૂપિયા કાલના આવતા તમારા ઘરમાં આવતા 10000 માટે જગ્યા કરવા માટે જાય છે, એવું મારું માનવું છે. કે તમારા ઘરમાંથી કોઈ પણ રીતે પૈસા જાય ને તો એ આવનારા વધારે પૈસા માટે જગ્યા કરીને જાય છે. બેસી જાઓ. હાલો બેસી જાઓ. બચી એઝ યુઝ્યુઅલ ઉસકા મોબાઈલ ટાઈમ, મી ટાઈમ મોબાઈલ કે સાથ એન્જોય કર રહી હે. શીખવાડો ને. એ શીખવાડો બટા, એ આવડતું હોય તો હું નો રમતો હોય. મને ગેમમાં છે ને કાળા અક્ષર કુહાડે મૈરા એના જેવું થાય, મજા ન આવે. એ ઊંધા કલર કરસ તું બટા, ક્યાંથી મેળ આવશે? અને તારે કાલે ક્યાં જવાનું છે વેદુ? મામા કેદી કાલે. તો તું તો અહીંયા રહેવાની છો ને કે જવું છે? તારે જવાનું છે. કેટલા દી રોકાઈશ? મમ્મી રોકાઈ છે. એમ નો હાલે, મમ્મી રોકાઈ એટલું નહીં, તારે છે ને જાજુ રોકાવાનું. ઓલા રવિવાર લગી રોકાઈ છે, તારે સ્કૂલ ખોલતી હશે ને આગલા દિવસે હું તેડી જઈશ. હો, કરવું છે એવું? હે, રોકાને વળી પપ્પા આમ કરવાનું. એને ગેમમાં જ રસ છે. ઝટ મટી જાય એવું ન હોય, પણ નાક મોટું રહ્યું ને મારે એટલે બ્લોક ન થાય, ઓછું બ્લોક થાય તો એ ચાલુ જ રહે. દેખો યહાં સે વહાં બાત હો રહી હૈ. વેદુની ફ્રેન્ડ રેડી થઈ ગઈ છે, જો અહીંયાથી વાતો કરે છે વેદુ. આરે જો ટીશું ટીશું કરે વેદુ. બોલાવો વેદુ, બોલાવ તો ખરા. નાસ્તો કરી લીધો? પૂછતો નાસ્તો કરવા બોલાવ. હજી નો કરે. નો કરે કેમ, તને ખબર હોય? બરાબર, સારું લ્યો. મોડી મોડી ઉઠે તો તું ક્યાં વહેલી ઉઠી જશ? 4 વાગે ઉઠી જતી એવી રીતે વાત કરીશ? તું 8 વાગે ઉઠસ. કેટલા વાગે ઉઠી હતી આજે? હે દાદા ને બા જમીને જમવાની તૈયારી કરતા હતા ને ત્યારે 7 વાગે ઉઠી હોય, કઈ જાજી વહેલી ન ઉઠી હોય તો એટલા વાગે તો ઉઠવું જ પડે ને. પછી ટેવ હોય જાય સ્કૂલે જાય ને ત્યારે વહેલું ઉઠવાની, તો પછી સવારે તકલીફ પડે ને, પછી ધબો ખાવો પડે. કા સ્કૂલનો ટાઈમ હમણાં થઈ જશે, હવે થોડાક દી છે, 10-12 દિવસ, 12 દિવસ પાછી સ્કૂલ ચાલુ. તને અત્યારે મજા નહીં આવતી હોય ને સ્કૂલે ન જ જવાનું એટલે, કે મજા આવે સ્કૂલે ન જવાનું હોય તો? યાદ ન આવે કે અત્યારે તું સ્કૂલે ગઈ હોય ને ટીચર તમને ભણાવતા હોય ને પ્રાર્થના કરતા હોય ને એવું ન યાદ આવે? હે અત્યારે તો જી અમને પૂઈ ગઈ ન હોય. પૂઈ ગઈ ન હોય તો ક્યાં હોય? તમે અંદર બીજમાંથી ગયા હોય. બ્રિજમાંથી અંદર ગયા હોય? બરાબર.
તો કેમ પહોંચો તમે? મને એમ છે બસમાં બસમાં અડધો ટાઈમ તો કાઢી નાખતા હશો. અમે હાડા હાથે. હું હાડા હાથે? હા તો હાડા હાથ થતા વાર ન લાગે કંઈ. અત્યારે ત્યાં 8, તો હવે પહોંચી ગયા. હવે પ્રાર્થના ચાલુ હોય ને. એ ગાંડાલાલ, ગાંડાલાલ ચાલો હવે આનું નાવા રમવાનું તો ચાલુ જ રહેશે. આપણે નાહી ધોઈ લઈ, નકામાં કોઈ કીધે તો નાહી નાખી ને, નકામાં પછી ના ના નાહી નાખી, ટીકડી લેતી એટલી બધી ઠંડી નથી પડતી, પડતી હોય તો મને તો બહુ લાગતી નથી, એટલે નાહી તો નાખીએ, માળા જેવા થઈ જાય ને થોડાક.